કાંકરેજ તાલુકાના ઉમરી ગામના બે યુવકો પાણીમાં ડૂબ્યા। બનાસ નદીના પાણી આવતા લોકોના ટોળા નદીએ જોવા માટે જતા હોય છે, પરંતુ ઉતાવળમાં તેઓ નદીમાં જાણકારી વગર નાહવા માટે પડતા હોય છે, ત્યારે આવી ઘટના બનતી હોય છે। કાંકરેજ તાલુકાના ઉમરી ગામના બે વ્યક્તિઓ બનાસ નદીમાં પાણી આવતા ઉમરી નજીક નદીમાં નાહવા પડેલ, પરંતુ અચાનક પાણીની ભરતી આવતા તેઓ ડૂબી ગયા હતા। ત્યાં ઊભેલા વ્યક્તિઓ દ્વારા જાણવા મળ્યું હતું કે ખાલી ડૂબતા તેમના હાથ જ દેખાયા હતા, પછી એ દેખાયા નથી। હજુ સુધી કોઈ એમની જાણ નથી। તો મિત્રો, નદી જોવા જાઓ ત્યારે તમે પણ સાવધાનીથી નદી જોવા વિનંતી। જાણ્યા જોયા વગર ક્યાંય પાણીમાં ઉતરવું નહીં। દૂરથી જ નદી નિહાળવા વિનંતી। ખોટું રિસ્ક લેવું નહીં। આ વાત એકદમ સાચી છે મિત્રો। બે યુવકો ઉમરી નજીક પાણીમાં ડૂબી ગયા છે। આ વાત અફવા નથી, જેની નોંધ લેવી। ઓહો